મારું નામ દિવ્યેશ. હું લગભગ 15 વર્ષથી આ વાયર કટની લાઈનમાં છું. અત્યાર સુધી મારો બ્રાસ વાયરનો અનુભવ છે. હમણાં છેલ્લા 7 મહિનાથી આ 4 વર્ષથી મેં મારું પોતાનું ચાલુ કરેલ છે. અત્યાર સુધી હું જોબ કરતો એમાં. આ છેલ્લા 8 મહિનાથી આ લોકોનું મશીન લીધેલું છે ચાઇનાનું. એમાં કામમાં, સ્પીડમાં, એક્યુરેસીમાં બધી રીતે સારું છે. અમુક છે ચેન્જીસ કરવા જેવા, એ તો માઇનોર છે, એ કંઈ એવા બધા મેજર નથી એમ. બાકી ફિનિશિંગની દ્રષ્ટિએ ને બધી રીતે બહુ સારું મશીન છે એમ. મશીનની સ્પીડ સારી છે. બ્રાસ વાયરની કમ્પેરિઝનમાં એની આજુબાજુ આવે છે, એનાથી થોડી વધારે પણ કહી શકીએ. માનો કે આપણે 100 બ્રાસ વાયરમાં હાઇટવાળા જોબમાં થોડો ટાઈમ લાગે, જ્યારે આમાં એવો કંઈ ફરક નથી પડતો. આમાં સારી સ્પીડ જ મળે છે એમાં પણ. અને મશીન છે એ કોસ્ટિંગ વાઇઝ ઘણું નીચું છે. તમને ભાવમાં પણ ફાયદો થાય છે. અને બીજું કે ભાઈ તમે જે બ્રાસ વાયરમાં જેટલો તમને આ લાગે છે મેન્ટેનન્સ, એનાથી ઓછા મેન્ટેનન્સમાં વધુ કામ થાય છે. ટાઈમિંગમાં બ્રાસ વાયરમાં જે વસ્તુ તમે 2 કલાકે જોબ થતો હોય, એ વસ્તુ આ ચાઇનાના મશીનમાં 1.5 કલાકે તમારો જોબ કમ્પ્લીટ થઈ જાય છે. ઓપરેટિંગ ટાઈમમાં તો એમાં શું છે, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. બાકી ઓપરેટિંગ ટાઈમે ઇઝી થાય છે એમાં. ડાયલ મારો, ડાયલથી માંડીને ટોટલી જોબ તમારો જ્યાં સુધી કન્ટિન્યુ ન થઈ જાય ત્યાં સુધીમાં ફરક પડે છે. કંપની સાઈડથી સર્વિસ એ પૂરેપૂરી મળે છે, એમાં નો ડાઉટ કે ભાઈ આપણે કોલ કર્યો છે અને એ લોકોને અનુકૂળતા 1 દિવસમાં તમને સર્વિસ પૂરેપૂરી મળી જાય છે.